સીધો એ તનો હાલ કેવાના વધાર નહીં મારી દેવી દેવી ભણવાનું માનેલું એક ધર્મ મારી સુધાઈ આવીશ બાપ રાજા ટકોરા કરાય નહીં મારી સુધાઈ મારાનો ધારાનો યાધાર બને મારી વેણ જાયો એ મારી સીધોય તારા વેણના એ વટાવો જગા મારી ભાગતી રાજ બને ભાગતી રાજ ના ગજરે મને સીધો જને કોણ ટકોરા કરે મારી ના ભાગતી રાજ બની ગયો હોય મારે બે વગેરે સમય થઈ ગયો મારી સીધોડી કે મને આજ વહમાં ટકોરા મને વહમાં લાગ્યો રાજા મારા વાલા ના વિહામની દેવી દેવી મારો હાયર નો થલો એ મારો હાયલો હંસલો રૂઠો મારી સીધોય તાર રૂઠવાનો બદાડ નહીં બદાડ નહીં વારો વાર મારા બિછડા પેલા મનની દેવી મેરા મનની દેવી તન કોણ મનાવે તન કોણ સમજાવે હે મારી તન સમજવા વાળા તન પૂજવા વાળા મારા વડવા મારી દેવી આ લોક મુક્તિ પર લોક પાવ્યા જાય પ્રભાતનો મોર બને એ પણ ગોજમાં વાળી ગાંડી ગાત્રાળ પણ હા ભરે મારી ક્યાં ગયો એ મારા બોરુડા એ ભડવારનું મોઘું રતન બને મારી ગોજમાં વાલી મારી લાડ ગાંડી ગતરા મારી જીવની હે જીવાયું મારી દેવી તનવારી જાઉં
મારા રૂખડા સાયા હે મારી મારા રિહાઈ જાય જીગા મારો આયર નો અંસલો મારો રૂખડો સાયર મારાથી રિહાઈ ગયો માયા જોતી નથી એ મારી બિલકત જોતી નથી મને બતાવો મારો રૂખડો સાયર બનાવવાનો હોય હે મારા રૂઠી ગયેલા મારા સાયર હે મારા હાયરના હિલોડા તને બનાવું હવાળા બના મળવા હતા ને દેવી તને ઓળખવા ઓળા બના મળવા હતા ને આ લોકની પરલોકની માહિતી ક્યાં મારી દેવી મોદરી રાતના તાણે મન ગાડીને રાજા ટકોરા કરાય ને મારી ના પછી આગેવાન અને મારી ધરતીના મંડાણની દેવી મારી શક્તિનો તને બધા બનાયા વચ્ચે વયા ઘુઘરિયાળા પાલખે માર સાજી વીરા સોરિયું બોલા પરિયું તારા દોર મંગળ ગીતડા ગાય સાહેબ 33 કોટી દેવતા મથી થાકી ગયા છોકરીની મારી પાસે 4 અક્ષર લખ્યા હતા 4 અક્ષર પણ ઉકલ્યા નહીં કે હવે આ છોકરી કોણ વાંચે છોકરીના 4 પાના હતા ને 4 પાના વીર ખેટલા હવા મૂકી દેતા તેથી વાસીને સંભળાવી દીધા હોત તેથી મારો આયુનો આગેવાન વીર ખેટલો થઈ ગયો કોઈ મનાવો મારા રૂખડા સાયરને મનાવો ધરતીના બાર દિલો વીર ખેતલા મનાવો મારી રાયે માં શક્તિ રેવત પલાણિયા મારી રાયે શક્તિ રેવત પલાણિયા અન મારી વડી આધિયા શક્તિ પલાણે સી
પડી હોય એની ભક્તિ પડી હોય બાબા એ સાહેબ માનતા એમ નામ ન મળે એની વાહે આપણો આ દેહ હોમી દેવો પડે બાબા અને અત્યારે ખરેખર આપણે જે ઝાપડિયા લીલા પીળા ભરવી ચિંતા એની કમાણી હિસાબે ભર્યું છે બાપા ગોહિલ ઝાપડિયાની વસ્તી છે ઝાયલા ભાવડા મારી શક્તિ મેલવાન વધારો ન હોય હે મારા રૂછડા મેલામાં મણી અબે તો કાળા માથાના માનવી છે મા બબલું પણ મારા જીવરાજ દાદા તને હાથની માઈલમાં આવડની આ ફેરમાં ઓલ મારી પણ ચલો હલમનો પિયાનો તારી બેઠી કોઈ મા કરીને માતા વાળું નથી થવાતું આ દેહ હરિયમ દેહ એ દેહની વાહે ખાલી પાડી દેવી પડે
ડાભરાની પથારીઓ કરવી પડે માતા કે એટલા નકલા ભરવા પડે કદાચ માતા કે ભાઈઓ મેળવી દે ભાઈઓ મેળવા પડે હો મારી વાલાને બેરી ખાવા દસની મારા રૂખડા સળયા મારા જીવરાજ બાપાએ જ્યાં હું જે ભક્તિ કરી તે એના હાથો કાંઈ નથી લાગ્યો મારે કઈ નથી જોતું પણ મારી આ ઝાપડીની વસ્તી રહીને એ મારી એને ભૂખ્યા જગાડીએ કોઈ ભૂખ્યા ઉમરો ઉમરી રહીને ભજન કર્યું હોય તારું આવા દીવી તો તારા જોજે મારી સંસદી તારા ઝાપડીયાને ભૂખ્યા જગાડીએ કોઈ ભૂખ્યા ખૂબ રાવતી નહીં દેવી આપણા મનની માલિકો આપણા કુટુંબની માલિકો જ્યારે ભૂવો થવા બેવી એટલે કુટુંબના મનની માલિકો એવા વિચાર આવા કે હું ભૂવો થઈ જવા હું ભૂવો થઈ જવા એ બોલા બોલા ભૂવો થવો એક નાની વાત નથી કોઈ હેલી વાત નથી ભૂવો એક જાતનો ઉકળો સળિયા હારું આવે નરવું આવે બાબા અને આવી રીતે આ કાસકુલિયા ગામની માલિક પર ધોડીનો ધડપલો ધોડીના ધડપલે મારે વડવાની બિહારી મારે દાદા જીવરાજની બિહારી આ થયા સાક્ષીઓ આ ઘોડે એમ કે દાદા જીવરાજની હોમની ઉંમર થઈ જાય માથાની માલિક પર શાંતિના પત્ર જેવા વાળ આવી ગયા હોય એ સાહેબ હાથની માલિક પર ખોખરી લાકડીના ટેકે એમ કે મારી હકતડીના ધોડીને ધડીને આવી ઊભો રહી જાય બાબા આજ હું ગરીબ મારો બાપ ગરીબ મારા વડવાની હકતડી તું ગરીબ તને નહીં મરી દેવી આજ હું ગરીબ મારો બાપ ગરીબ મારું સાપડું ઝૂંપડું ગરીબ મારા વડવાની બિહારેલી હકતની તું યાદ ગરીબ તને બેહી કે માં હે મારા જીવરાજીયા અત્યારે ત્યારબાદના સમયે મને કાંડી હકતની જગાડવાનું કારણ હે દેવી જગાડવાનું એટલું કારણ છે મારા પાટ પચી જે મારા પહોળે રહ્યા ને એ મારી હકતની તારા સત્તર સાયાની માલિકો રાખી દેજે માં અન મારા દાદા જીવરાજની દેવી એક આકાશની માલિકોની બેબી અવાજ કરે હો ખમા
બાબા હે દીકરા આ વસ્તી તને જાકારો દીધો આ વસ્તી તને નો કહેવાના વેણ કીધા તોય આ ગાલી ખેલી વસ્તી હાટુ તને માંગવા બેહી કે મારી આગળ હે દેવી ગાડા છે ગેલા છે કોઈ મારી હકની મારા જીવરાજિયાના છે હો કમા મારા જીવરાજિયા દુનિયાની માલિક પર કદાચ યમલોકના તેડા આવે ને એ શ્યાર કાઠિયા તારો હોય પેલો વિહામાં તારો ઘરના આંગણે બીજો એમ કે ઝાપે અને ત્રીજા ગાયુના ગોંદરે વિહામો કર અંદર તને કાંસ દેવા હકકડી નો આવતો ઝાપડી અને કાયદા મને હકકડી ખરાબ હોય બાબો કાલ હવા બોલતી કે માણા આમે બોલે માણા આમે બોલે મારી માણા મેલી દે સાહેબ હારું ગાડું હોય ને સાહેબ કળિયુગ છે અત્યારે સોશિયલ મીડિયા છે હારાના હવ હગા હોય મારી દુમલી પસંદીનો કોઈ હગો થાય થાય રૂપિયા હોય એટલે હવ બોલાવે કે ફલાણા ભાઈ જાય છે ફલાણા દાદા જાય છે હારાનું ગાડું હોય ને હવ બેહી જાય પણ આપણું ભાંકર તૂટલ ગાડ્યું હોય ને ભાઈ ને અમારા દાદા જીવરાજની શક્તિ બેહવો તારી દિયાથી મારું ગાડું હાલે તારી દિયાથી મારું ગાડું હાલે મહાકાલ નબળી વાળ છે નબળી વાળને મારી સકત સીધું પડવા દઈશ દેવો મારી જામવાની વસંતીનો મારી સકત મારી ગોવાળ બની જાય મેલડી તો મેલડી છે જેનો દો ધારી તલવાર કહેવાય આવતા તો કાપે
અને દુનિયાની માલિક પર વળતા કાપતી આવું તો દાદા જીવરાજની મેલડી કાપો. એ સાહેબ આ ધરતી માથે નાગના કઈડા કદાચ મેલડી કે હાડા બેનતી જીવે જાય હો. એ દાદા એ મારા મેલડી વાળા હોય અને મારા મેલડી વાળાનો જગતની માલિક હોય કોઈ ચારો કરી જાય ને પડી હવે ખોટું લાગી જાય. ભલામણ આ તો સૌદ બ્રહ્માંડની પાસે ખોટું કેમ ન લાગે? આપણને કોઈ કાળ થઈ ગયું હોય ને તેથી આપણને મનની માલિકમાં ખટકે, પણ એનું સમાધાન થઈ ગયું જેથી આપણી મહેલની રીહાઈ ગઈ હોય તેથી મનાવી અઘરી પડી જાવ. મનાવો મનાવો મારા રૂઠુડા શાયર તલવારની ધાર જેવી છે અને કોઈ એમ નથી થવાતું ભાઈ. એના કેટલાય નિયમ આવે, એની કેટલી રેણી કેણી આવે, એમના ભૂવો નથી થવાતું. મધુમંદિરની મારી પાસે કદાચ માતાએ કીધું હોય ને જાજા ભૂવા મારી ભક્તિ કરી હોય ભૂવો થાય એટલે માતા એની પરીક્ષા કરે. આંખમાં ઓશિયાળું આહુડું પડી ગયું હોય, માતા એકવાર કુટુંબ મુકાવે, ગામ મુકાવે, કે માતા કુટુંબ મુકાવે, ગામ મુકાવે, હગાવાલા મુકાવે અને પછી એકલો રખડતો માથે એમ કહેવાય ભીંડી ભરના વાળ આવી જાય તેવી ભાવનું ચાલે હો. મા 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 વાહ દિયાળુ રવાજો મારી વસતી બન મ્યાલની કોઈ સે તરસ્યો ના. નાનું બાળક નિહાળું હોય એને મનાવવું હારું, કોઈ ભાઈ નિહાળા હોય એને મનાવવું હારા, પણ એકવાર મેલડી બાવડું પોતાના કાંઠેથી વહી ગઈ પછી એને મનાવવી બહુ અઘરી છે ભાઈ. મારો બિછડો મેરા મન મારો હાયર નો હંસલો રિહાલો રિહાલો.
ખિસ્સાની માલિકમાં રૂપિયા હોય એટલે આપણે કોઈ સારો વકીલ ગોતી કે સારો વકીલ ગોતી એટલે આપણો કેસ કોર્ટની માલ પર લડો એટલે કોઈ આપણને જટ અને ઘાયકા જામીન મળી જાય. મઠ મંદિરના બહારના ખોલીને તમારી દેવ પાસે બેસી જાઓ. મારી રૂપિયા વાળાના કેસ હવો લડે મારો ગરીબનો કેસ મારી મેલડી તારી કોરાટમાં હોય. તેથી અમારો કવિ કેસ છે ને જાજા મારા ગાંડિયા દુનિયાની માઇલમાં રૂપિયા વાળાના કેસ હોય ને એ તો હવ લડે પણ તારો વગર રૂપિયાનો જો વકીલ બની નો જાવ દુનિયાની માઇલમાં મને ઝાપડિયાનો ખાધેલો મન માથેથી પાકડી ઉતારીને પાકડીનો આટો ગળાની માઇલમાં રહી ગયા તેથી મેરડી કેતક માં જોઈ હો મને ગામનો ઓશિયાળો મને માણાનો ઓશિયાળો નો રાખીશ. મને રાખતો દેવી મને તારો ઓશિયાળો મને મેળવી રાખજે મારા વિહાવા. ભલા બાબા આપણા મારા કાકાએ વાત કરીને કે ખરેખર બની જાય તો મેલડી વગર દુકડાનો વકીલ બની જાય હો. હા ભલા મામા હાથ હાથ પેઢી વહી ગઈ મારા બાપના આંગણે કોઈ દી સરકારી કાયદા નહોતા આવ્યા ભલા માણા. હા જાજો સમય નથી થયો 100 મહિનાનો દાખલો મામા સરકારી ગાડીઓ આવીને ઊભી રહી ગઈ તેથી મારી મેરડીના ધૂળીના ધડીને આહુડું પાડ્યું હો બા. હે મરી ગયા ગયો એ મારો રોદારો મરી જેવી મેરડી મને યાદ આવે કેવાય. મામા સરકારી કાયદાની ગાડી અડી ગઈ ઘરે આના કદાચ કોહિલ ઝાપડી અને મેલડી ગયો તો ભલે અને દાના રાવળની વડાળીની માલિકો બેહનારી મેલડી ગયો તોય ભલે ભલા માણા ભલાય મળી ભલાય મામા ભલા મામા કાયદેસર 3 મહિનાની પડી હતી હો. હા પૂછો મારા કાકા બેઠા છે કાયદેસર 3 મહિનાની પડી હતી. મારી મજરી રાતના એ ભમૈયા આવી ઊભી રહી ગઈ મારી મેલડી મેલડી મેલડી. મામા રાતના 4-5 નો સમય થઈ ગયો ડોહીનું રૂપ લઈને આવીને ઊભી રહી ગઈ. ખમા મારા દીકરા કદાચ સરકારી ગાડીઓ આવી કદાચ 3 મહિના જેલું પડી છે ને આ દુનિયાની માલિકો જો કાયદા ખોટા ન પાડું તો મને હોન ખોને પણ મેલડી કાળા ભાવતા લાગી જાય બાબો. આ દેવી છે આ ધર્મ છે આની માહે કાક હોમવું પડે આની માલિકો હોમાઈ જવું પડે તો માતા બાવડા ચાલે ને એમના માતા બાવડા નો ચાલે હો. આજનો દાખલો માંડવાની માલિકો મારા કાકા આવતા હતા હે આજનો દાખલો તેજી એને કીધું મળી જોઈજે હો. મામા ખૂટિયા આડા પીડ્યા હતા મામાને. હા ના આ માંડવો વગર નો વાગે છે નથી. તેજી માતાજીને યાદ કરી છે મારી મેરડીને યાદ કરી જોઈજે મળી એ તારું વાય આયું વાયની માલિકો મારે એ ભગવા ભેખને મતારો માંડવો વગર બધો મારી કડવો કાટો નથી વાગવા દીધો હો બા. મણી જોજે એ દેવી અરે
બેન કે ને કે નવ થી મઢની માલમાં ભૂવા બેઠા હોય મઢની બહાર ન નીકળે જવારા થાપ્યા હોય હે એટલે 9 થી ભૂવાને માતા બેન બાજ હાલતી હોય માં કલાક મન કાઈ નો દે ને તો કાઈ નહીં પણ મારી વસ્તી રે મારી એમ રાજી જાર દીજો મારા બાપ દાદા હવે માને મેલડી આડી ઊભી રહી જાય માતાજીનું બાનું આવ્યું હોય માથે માતાજીના નામના વાળ રાખ્યા હોય માથે મઢની માલપા 9 થી જવારા વાવ્યા હોય ડાભડાની પથારીઓ કરી હોય મીઠાની પથારીઓ કરી હોય અને આવા મધની રાતના સમયે જો કોઈના કુળમાં મેલની પૂજાતી હોય કોઈના કુળની માલપા ધર્મ પૂજાતું હોય એ બાનું હોય તો ભલે ન હોય તો ભલે મેલનીનો વિશ્વાસ હોય ને જો એનો આંકડો ન આવે તો મારી ઝાપડી એની શક્તિનો માન હોય ખમાન મજા આવે છે મારા ભરવાએ મારી ગુજુલના ગાંઠિયા તેલના તરસ્તે કોકડીક જમાની હોય ને મારી ખોટો નમનો મેલી દે મારા રૂઠડા સાયર ના કરામણ ની દીવી મારી હકીકતની મારી મેલની જાવા દેશ ને હો મારી વાલા લાગે તને નાસ બોલી આના મારી દેવી મેલની તને સુધારવા મારી દાદા જીવરાજની દેવી મેલની તારા વિશ્વાસોને વેડાવા દેતી નહીં હો મારી તારો બાલો વિકાવા દેતી નહીં મારી કાળી નાગની મેલની
એ હો આ પડો ને બાબા એમાં ક્યાં આપણે જી હા યાર વ્યાવ વ્યાવ થોડી વાર ભુવા વ્યાવ આપણે આ બાજુ વ્યાવ વ્યાવ ભાઈ જુવાની વ્યાવ ભાઈ હા હાલો સાવરિયો મારો શાળાનો એ મારી બઈ રે મારો સાવરિયો મારો શાળાનો એ હા લેજો લેજો શક્તિ મારા લેજો લેજો મારી સકતી માના તમે લેજો લેજો સકતી માના
વિદ્યાધરના જણકારે મારી સતતી તળિયા અયની લેવા રે એ જાગર